યાસીનભાઈ કાણોદરથી સ્પેશિયલ આપણા ટીમ ઓર્ગેનાઇઝર તરીકે આવ્યા છે અને એમનું સ્વાગત અમિતભાઈ રાયકાજી કરે છે. તમે સ્વાગત તો કર્યું પણ અમારા બાપુને નારાજ ના કરતા. દંતકથા છે કે આ કિલ્લો ઈસવીસન 1156 ભાટી રાજપૂત રાવલ જેસલ દ્વારા બાંધવામાં આવ્યો હતો. વાર્તા કહે છે કે તેણે લોદરવા ખાતેથી અગાઉના બાંધકામને છોડી દીધું હતું. લોદરવાના બાંધકામથી જેસલ અસંતુષ્ટ અહીંયા તમે કોતરણી જોઈ શકો છો. તમને એવું જ લાગે કે આ લાકડા ઉપર કોતરણી કરેલી છે, પરંતુ એ પથ્થર ઉપરની આખી કોતરણી છે. અને તમે દરવાજા પણ જોઈ શકો છો. મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓસ્ટ્રેલિયા સિરીઝ જોતા જોતા વચ્ચે આ વિડીયો જોશો તો તમને આશ્ચર્ય થશે. પરંતુ હું વચ્ચે સિડનીનો વિડીયો મૂકું એના પહેલા તનોટ માતા અને જેસલમેરના આ 3-4 વિડીયો મૂકવા માંગુ છું. તો અમે નીકળી ગયા છે અમારા મિત્રો સાથે, અને રસ્તામાં સુશાંત પટેલ તમે જોઈ શકો છો, એમને ટૂર મેનેજર બનાવ્યા છે. આટલો અમને હોદ્દો આપ્યો એ બદલ હું બધાનો આભારી છું. અને આપણી ટૂર સારામાં સારી અને બેસ્ટમાં બેસ્ટ થશે, બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ મળશે એવી મારી પૂરતી અભિલાષા રહેશે. પૂરેપૂરો સાથ રહેશે. તમે બધો સામાન પૂરો પાડશો? સામાન બધા ભેગા થઈને પૂરો પાડવાનો છે. અમદાવાદથી પધારેલ અને રાયકા સમાજના પ્રમુખ એવા અમિતભાઈ દેસાઈ આપણી વચ્ચે છે, આજે પ્રવાસમાં જોડાયા છે. અને પટેલ સાહેબ એમનું કરવામાં આવે છે આસિસ્ટન્ટ ટૂર મેનેજર તરીકે. અમિતભાઈ, તમારો શું પ્લાનિંગ છે આજના ટૂર માટે? બસ અમારો પ્લાનિંગ છે ફરવાનું છે, મોજ કરવાનું છે, પ્લાનિંગ છે અમારો. બરાબર. યાસીનભાઈ કાણોદરથી સ્પેશિયલ આપણા ટીમ ઓર્ગેનાઇઝર તરીકે આવ્યા છે અને એમનું સ્વાગત અમિતભાઈ રાયકાજી કરે છે. તમે સ્વાગત તો કર્યું પણ અમારા બાપુને નારાજ ના કરતા. કોતરોલીના માન શાન ને એવા ભાઈ શ્રી રજલસિંહ દરબાર આપણા સાથે જસલમેર ટૂરમાં સાથે જોડાયા છે. અને એમનું શાબ્દિક જેટલું વખાણ કરીએ એટલા ઓછા છે, શબ્દો ઓછા પડે એટલે હાર પહેરાવી અને એમનું સન્માન કરવામાં આવશે. બાપુ, તમારું સન્માન થયું. તમે આ ટૂરમાં આવ્યા છે, શું પ્લાનિંગ છે તમારું એન્જોય કરવાનું? ના, એન્જોય કરવાનું પ્લાનિંગ શું છે? મિત્રો, લોદરવા જૈન મંદિર આવી ગયા છે. રણની વચ્ચે આવેલું આ મંદિર આજથી 30 વર્ષ પહેલાં હું આવ્યો હતો અને આજે આવવાનું થયું છે. આ મિત્રોની આપણી ટીમ છે. એમાં આપણા ટૂર મેનેજર સુશાંતભાઈ, અશ્વિનભાઈ. અને ચાલો આપણે સૌથી પહેલું વાક્ય અહિંસા પરમો ધર્મ. ગાંધીજીના પણ આ સિદ્ધાંતો હતા. અમે મહાવીર સ્વામી ભગવાનના પણ આ જ સિદ્ધાંતો હતા. એના ઉપર આખી જૈન ધર્મની ફિલોસોફી છે. તમે અગાઉનો મારો વિડીયો જોશો તારંગા હિલનો, તો એમાં આખો જૈન ધર્મની હિસ્ટ્રી આપેલી છે. તો મિત્રો, લોદરવા જૈન મંદિર 8મી-9મી સદીમાં ભાટીકુળના રાવલ દેવરાજ દ્વારા લોદરવાની રાજધાની તરીકે સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરનું નિર્માણ 9મી સદીમાં લોદરવા શહેર સાથે થયું હતું. ભાટીકુળના પ્રસિદ્ધ રાજકુમાર રાવલ જેસલ
ઈસવીસન 1156માં તેમની રાજધાની લોદરવાથી જેસલમેર ખસેડી હતી. મહેમૂદ ગઝની અને ઘોડના મોહમ્મદ દ્વારા પણ આ મંદિરને લૂંટવામાં આવ્યું હતું. આના કારણે ઈસવીસન 1152માં મંદિરનો નાશ થયો હતો અને ઈસવીસન 1615માં મંદિરનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવ્યું હતું. લોદરવા ખંડેર શહેરમાં મંદિર એકમાત્ર સ્થાયી માળખું છે. મંદિર પીળા ચૂનાના પથ્થર અને સેન્ડસ્ટોનથી બનેલું છે. જટિલ કોતરણી કામની કારીગરી માટે પ્રખ્યાત છે. મંદિરમાં અલંકૃત તોરણ એટલે કમાનવાળું પ્રવેશદ્વાર અને કલ્પવૃક્ષ કલ્પપુત્રની પથ્થરની કોતરણી છે. લોદરવા જૈન મંદિરને રાજસ્થાનમાં જૈન સ્થાપત્યનું શ્રેષ્ઠ ઉદાહરણ માનવામાં આવે છે. વિલિયમ ગાયના જણાવ્યા મુજબ મંદિરની દિવાલોને એકોર્ડિયનની જેમ ફોલ્ડ કરવામાં આવી છે અને તેમાં જાળીની ઉત્કૃષ્ટ સ્ક્રીન કોતરણી છે. લોદરવા એક મહત્વપૂર્ણ જૈન કેન્દ્ર છે. મંદિરના મુખ્ય દેવતા એ પાર્શ્વનાથ ભગવાનની કાળા આરસની મૂર્તિ છે, જેમના માથા ઉપર છત્ર છે. શ્વેતાંબર પરંપરામાં મૂર્તિઓ ભૌગોલિક પ્રદેશ પરથી તેમનું નામ મેળવવામાં આવે છે. લોદરવા પાર્શ્વનાથ એ પાર્શ્વનાથની 108 અગ્રણી મૂર્તિઓમાંની એક છે. કલ્પવૃક્ષ. જૈન માન્યતા અનુસાર મંદિરના છિદ્રમાંથી દરરોજ સાંજે દૂધનો પ્રસાદ પીવા માટે સાપ બહાર આવે છે. પ્રચલિત માન્યતા મુજબ આ સાપનું દર્શન વરદાન સમાન છે. લગ્ન પછી લોકો માટે મંદિરની અવશ્ય મુલાકાત લઈ ધાર્મિક વિધિ કરતા હોય છે. લોદરવાના જૈન મંદિરની મુલાકાત કર્યા પછી ત્યાંથી એકદમ નજીક આવેલું એક બીજું જૈન મંદિર જે અમરસાગર જૈન મંદિર કહેવાય છે. જો તમે પ્રાચીન મંદિરની કોતરણીનો અનુભવ કરવા માંગતા હો તો અમરસાગર જૈન મંદિરની મુલાકાત લેવી આવશ્યક છે. માનવ સર્જિત જળાશય દ્વારા અમરનાથ સાગરના કોંઠે 1928માં પટવા શેઠ હિંમતરામ બાફનાથ દ્વારા એક સુંદર મંદિર બનાવવામાં આવ્યું હતું. આ મંદિર અમરસાગર સંકુલનો એક ભાગ છે, જેમાં નાના તળાવોનો સમાવેશ થાય છે, જે તેને શાંતિપૂર્ણ વાતાવરણ આપે છે. તેની સુંદર ડિઝાઇન અને પીળા સેન્ડસ્ટોન પરનું વિગતવાર કામ તે યુગની કારીગરીને દર્શાવે છે. આ મંદિર તેના ઉત્કૃષ્ટ કોતરણીવાળા સ્તંભો અને દિવાલો માટે જાણીતું છે. જેની કોતરણી જૈન ધર્મ ગ્રંથોની વાર્તાઓ કહે છે. અમરસાગર જૈન મંદિર તેના જટિલ સ્થાપત્ય, સુંદર કોતરણી અને શાંતિપૂર્ણ વાતાવરણ માટે જાણીતું છે. તે જૈન ધર્મના 22મા તીર્થંકર ભગવાન પાર્શ્વનાથને સમર્પિત છે. આ મંદિર એક લાક્ષણિક દેલવાડા સ્થાપત્ય શૈલીમાં બાંધવામાં આવ્યું છે, જેમાં વિગતવાર કોતરણી અને સુંદર પથ્થરકામ છે, જે જૈન મંદિરોના સમૃદ્ધ વારસાને દર્શાવે છે. અમરસાગર જૈન મંદિર જેસલમેરમાં જૈન સમુદાય માટે ભક્તિ સ્થળ તરીકે બનાવવામાં આવ્યું હતું અને તેની સ્થાપત્ય, શાંતિપૂર્ણ વાતાવરણ અને ઐતિહાસિક મહત્વને કારણે એક મહત્વપૂર્ણ આકર્ષણ બની ગયું છે. મિત્રો, અમરસાગર તળાવ જોયા પછી આપણે જેસલમેરનો કિલ્લો જોવા આવી ગયા છીએ, જે તમે સામે જોઈ રહ્યા છો.
જેસલમેરનો કિલ્લો ભારતના રાજસ્થાન રાજ્યના જેસલમેર શહેરમાં આવેલો છે. તે વિશ્વનું બહુ ઓછા જીવંત કિલ્લાઓ પૈકીનો એક કિલ્લો છે. કારણ કે જૂના શહેરની લગભગ ચોથા ભાગની વસ્તી હજુ પણ કિલ્લાની અંદર રહે છે. તેના 860 વર્ષના ઇતિહાસના ભાગ તરીકે કિલ્લો જ જેસલમેર શહેર હતો. જેસલમેરની વધતી જતી વસ્તીને સમાવવા માટે જેસલમેર કિલ્લાની દિવાલોની બહારની પ્રથમ વસાહતો 17મી સદીમાં બની હોવાનું કહેવાય છે. જેસલમેરનો કિલ્લો એ રાજસ્થાનનો બીજો સૌથી જૂનો કિલ્લો છે, જેનું નિર્માણ રાવલ શાસક જેસલ દ્વારા 1156 એડીમાં કરવામાં આવ્યું હતું, જેના પરથી તેનું નામ પડ્યું હતું. આ જેસલમેરનો કિલ્લો આપણે અંદરથી જોઈએ એના પહેલા ખૂબ જ ભૂખ લાગી છે, માટે સૌથી પહેલા ત્યાંના પ્રખ્યાત એવા દાળ પકવાન અમે ખાવા માટે આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ અને મસ્ત એવા સ્વાદિષ્ટ દાળ પકવાન અહીંયા ખાવા મળે છે. આ દાળ પકવાન જોઈને ડીસાના દાળ પકવાનની યાદ આવી ગઈ. તો મિત્રો, અમારી સાથે તમે પણ દાળ પકવાનનો આનંદ લો. દાળ પકવાન ખાધા પછી આ તમે જોઈ શકો છો, આ એક કચોરી વાળાની લારી છે અને ત્યાં તમને કેટલી બધી ભીડ જોવા મળે છે. અહીંયા લોકો અચૂક કચોરી ખાવા આવે છે. અહીંયા એક જબરજસ્ત સિસ્ટમ છે. 35 રૂપિયાની 2 કચોરી આપે છે, પરંતુ તમારે ત્યાં અહીંયા આવી અને ટોકન નંબર લેવો પડતો હોય છે. અને એના પાસે એકદમ ગરમ ગરમ માલ આવે એ વખતે એ 30 લોકોને ટોકન આપે છે અને પછી 1 બાય 1 એમને કચોરી આપતા હોય છે. અને તમે જોઈ શકો છો, અડધો કલાક લાઈનમાં ઊભા રહો તો જ તમે કચોરીનો સ્વાદ માણી શકો છો. અને મિત્રો, આ તમે જોઈ શકો છો, જેસલમેરનો કિલ્લો જોવા આપણે પ્રવેશ કર્યો છે અને આ સામે દેખાય છે એ હવા પોળ છે અને ત્યાંથી આપણે કિલ્લામાં પ્રવેશ કરીશું. આ જેસલમેર એક ઐતિહાસિક મહત્વ ધરાવે છે. આ કિલ્લો તે મહત્વપૂર્ણ વેપાર માર્ગો, પ્રાચીન સિલ્ક રોડ સહિતના ક્રોસ રોડ પર હતો. કિલ્લાની વિશાળ પીળા રંગની પથ્થરની દિવાલો દિવસ દરમિયાન સી રંગની હોય છે, જે સૂર્યાસ્ત થતો જ મધ જેવા સોનામાં લુપ્ત થઈ જાય છે, જેનાથી પીળા રણમાં કિલ્લાને છુપાવવામાં આવે છે. આ કારણસર તેને સ્વર્ણ દુર્ગ, સોનાર કિલ્લા અથવા ગોલ્ડન ફોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. સોનાર કિલ્લા, ગોલ્ડન કિલ્લા માટે બંગાળી પ્રવાસીઓ દ્વારા પ્રખ્યાત ફિલ્મ નિર્માતા સત્યજીત રે દ્વારા આ કિલ્લામાં શૂટ કરાયેલ સમાન નામની પ્રખ્યાત બંગાળી ફિલ્મના કારણે લોકપ્રિય થયું હતું. આ કિલ્લો ત્રિકુટા હિલ પર મહાન થાર રણના રેતાળ વિસ્તારની વચ્ચે આવેલો છે, તેથી તેને ત્રિકૂટ ગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આજે શહેરની દક્ષિણ ધાર પર સ્થિત છે. તેનું પ્રભાવશાળી પહાડી સ્થાન તેના કિલ્લાબંધીના છૂટાછવાયા ટાવરોને આસપાસના ઘણા માઇલો સુધી દ્રશ્યમાન બનાવે છે. 2013માં ફનોમ પેન, કંબોડિયામાં યોજાયેલ વર્લ્ડ હેરિટેજ કમિટીના 37મા સત્રમાં
રાજસ્થાનના અન્ય 5 કિલ્લાઓ સાથે જેસલમેરનો કિલ્લો રાજસ્થાનના જૂથ હિલ કિલ્લાઓ હેઠળ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવ્યો હતો. આ કિલ્લામાં રાજાનો અને રાણીનો બંને બાજુમાં જ મહેલ આવેલા છે. એ મહેલ આપણે ત્યાં જઈ રહ્યા છીએ. જો મિત્રો સામે દેખાઈ રહ્યા છે એ બંને અડીને આ મહેલો છે. એ મહેલના અંદર સૌથી પહેલા આપણે રાજાનો મહેલ જોવા જઈશું. ત્યાં અંદર પ્રવેશ ટિકિટ રાખવામાં આવી છે અને એ પ્રવેશ ટિકિટ લીધા પછી આપણે આખો મહેલ અંદરથી જોઈ શકીએ છીએ અને મહેલના અંદર ઘણું બધું મ્યુઝિયમ તરીકે ઘણી બધી જૂની વસ્તુઓ નો સંગ્રહ કરવામાં આવેલો છે. દંતકથા છે કે આ કિલ્લો ઈસવીસન 1156 ભાટી રાજપૂત રાવલ જેસલ દ્વારા બાંધવામાં આવ્યો હતો. વાર્તા કહે છે કે તેણે લોદરવા ખાતેથી અગાઉના બાંધકામને છોડી દીધું હતું. લોદરવાના બાંધકામથી જેસલ અસંતુષ્ટ હતો અને આ રીતે એમણે જ્યારે જેસલમેર શહેરની સ્થાપના કરી ત્યારે જેસલમેરને નવી રાજધાની તરીકે સ્થાપિત કરવામાં આવી હતી. ઈસવીસન 1299 ની આસપાસ રાવલ જેતસિંહ પ્રથમને દિલ્હી સલ્તનતના અલાઉદ્દીન ખિલજી દ્વારા લોમ્બી ઘેરાબંધીનો સામનો કરવો પડ્યો હતો, જે તેમના ખજાનાના કાફલા પર ભાટીના દરોડા દ્વારા ઉશ્કેરવામાં આવ્યા હોવાનું કહેવાય છે. ઘેરાબંધીના અંત સુધીમાં ચોક્કસ હારનો સામનો કરીને ભાટી રાજપૂત મહિલાઓએ જોહર કર્યું હતું અને મૂળ રાજાના આદેશ હેઠળના પુરુષ યોદ્ધાઓના સુલતાનના દળો સાથેના યુદ્ધમાં ઘાતક અંત આવ્યો હતો. સફળ ઘેરાબંધી પછી થોડા વર્ષો સુધી આ કિલ્લો દિલ્હી સલ્તનતના આધિપત્ય હેઠળ રહ્યો હતો, પણ છેવટે કેટલાક બચી ગયેલા ભાટીઓએ ફરીથી આ કિલ્લાનો કબજો કર્યો હતો. રાવલ લુનાકરણના શાસન દરમિયાન લગભગ ઈસવીસન 1530 થી 1551 સુધી કિલ્લા ઉપર અફઘાન વડા અમીર અલી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે રાવલને લાગ્યું કે તે હારેલી લડાઈ લડી રહ્યો છે, ત્યારે તેણે તેની મહિલાઓની કતલ કરી દીધી, કારણ કે જોહરની વ્યવસ્થા કરવા માટે ખૂબ જ અપૂરતો સમય હતો. દુઃખદ વાત તો એ છે કે કત્લ થયા પછી તરત જ સૈન્ય કિલ્લા ઉપર પહોંચ્યું અને જેસલમેરની સેના કિલ્લાનું સંરક્ષણ કર્યું અને વિજયી બની હતી. ઈસવીસન 1541 રાવલ લુનાકરણે મુગલ સમ્રાટ હુમાયુ સાથે પણ લડત આપી. જ્યારે બાદમાં અજમેર જતા કિલ્લા પર હુમલો કર્યો. તેણે પોતાની પુત્રીની પણ અકબર સાથે લગ્નની ઓફર કરી હતી. ઈસવીસન 1762 સુધી આ કિલ્લો મુગલ નિયંત્રણોના હેઠળ રહ્યો હતો અને પછી મહારાવલ મૂળ રાજ્ય કિલ્લા ઉપર નિયંત્રણ મેળવ્યું હતું. 12મી ડિસેમ્બર 1818 ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને મૂળરાજ વચ્ચેની સંધિએ મૂળરાજને કિલ્લા ઉપર નિયંત્રણ જાળવી રાખવાની મંજૂરી આપી હતી અને આક્રમણ સામે રક્ષણ પૂરું પાડ્યું હતું. 1820માં મૂળરાજના મૃત્યુ પછી તેમના પૌત્ર ગજસિંહને કિલ્લા ઉપર વારસાગત નિયંત્રણ મળ્યું હતું. બ્રિટિશ શાસનના આગમન સાથે દરિયાઈ વેપારનો ઉદ્ભવ અને બોમ્બે બંદરની વૃદ્ધિ થવાના કારણે જેસલમેરની આર્થિક સ્થિતિ ધીમે ધીમે પતન તરફ જવા લાગી હતી. સ્વતંત્રતા અને ભારતના ભાગલા પછી પ્રાચીન વેપાર માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયા હતા. આમ શહેરને આંતરરાષ્ટ્રીય વાણિજ્યમાં તેની ભૂતપૂર્વ મહત્વની ભૂમિકામાંથી કાયમ માટે દૂર કરવામાં આવ્યું હતું. તેમ છતાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના 1965 અને 1971ના યુદ્ધો દરમિયાન જેસલમેરનું સતત વ્યૂહાત્મક મહત્વ રહ્યું છે. જોકે જેસલમેર નગર હવે એક મહત્વપૂર્ણ વેપારી શહેર તરીકે અથવા મુખ્ય લશ્કરી ચોકી તરીકે સેવા આપતું નથી, તેમ છતાં પણ આ નગરના મુખ્ય પ્રવાસન સ્થળ તરીકે આવક મેળવવામાં સક્ષમ છે. શરૂઆતમાં જેસલમેરની સમગ્ર વસ્તી કિલ્લાની અંદર જ રહેતી હતી. આજે પણ જૂના કિલ્લામાં લગભગ 4000 લોકોની રહેવાસી વસ્તી છે, જેઓ મોટાભાગે બ્રાહ્મણ અને રાજપૂત સમુદાયના વંશજ છે. આ બે સમુદાયો એ સમયે કિલ્લાના એક સમયના ભાટી શાસકો માટે કાર્યબળ તરીકે સેવા આપતા હતા
અને તેમની સેવાનો સમય પૂરો થયા પછી કામદારોને પહાડીની ટોચ ઉપર અને કિલ્લાની દિવાલોની અંદર રહેવા માટે છૂટ આપવામાં આવી હતી. આ વિસ્તારની વસ્તીમાં ધીમે ધીમે વૃદ્ધિ થવા સાથે શહેરના ઘણા રહેવાસીઓ ધીમે ધીમે ત્રિકુટા હિલની તળેટીમાં સ્થળાંતરિત થયા અને ત્યાંથી નગરની વસ્તી મોટા ભાગે કિલ્લાની જૂની દિવાલોની બહાર અને નીચે બાજુની ખીણમાં ફેલાયેલી છે. મિત્રો, તમે આ પેઇન્ટિંગ જોઈ શકો છો. મહેલની દિવાલો ઉપર સોનાનું મિશ્રણ કરી અને નેચરલ કલર્સ દ્વારા કેટલું સુંદર પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે, જે આજે 800 વર્ષો પછી પણ અત્યારે જીવંત હોય એવું લાગે છે. અને આ પેઇન્ટિંગ્સ દ્વારા ઘણી બધી એ વખતની આધુનિકતાને આપણે જોઈ શકીએ છીએ કે 800 વર્ષ પહેલા કેટલું સુંદર રીતે લોકો જીવન જીવતા હતા. અહીંયા તમે કોતરણી જોઈ શકો છો. તમને એવું જ લાગે કે આ લાકડા ઉપર કોતરણી કરેલી છે, પરંતુ એ પથ્થર ઉપરની આખી કોતરણી છે. અને તમે દરવાજા પણ જોઈ શકો છો. મિત્રો, આપણે આ મહેલના એકદમ ટોપ ઉપર આવી ગયા છીએ અને જેસલમેર કિલ્લાની આ સૌથી ઊંચી જગ્યા છે. ત્યાંથી તમે આખા જેસલમેરનું અને કિલ્લાનું વ્યૂ જોઈ શકો છો. તમે જુઓ છેક દૂર દૂર સુધી તમને જેસલમેરના કિલ્લાની બહારના મકાનો જોવા મળશે અને આખી જેસલમેર શહેરની ભવ્યતા જોવા મળશે. તમે દૂરથી જ્યાં નજર ફેરવો ત્યાં તમને એક સોનેરી શહેર જોવા મળે. ખરેખર આ જેસલમેરનો પથ્થર એટલો જબરજસ્ત અને એટલો હાર્ડ હોય છે. અત્યારે ઘણા બધા લોકો મકાનના અંદર ડિઝાઇનિંગ કરવા માટે આ જેસલમેરનો પથ્થર ઉપયોગ કરે છે. અને તમે જુઓ કિલ્લાની દિવાલો અને બુર્જ. જૂના જમાનામાં જ્યારે યુદ્ધ થતું હતું ત્યારે ઉપરથી તોપો દ્વારા બચાવ કરવામાં આવતો અને ઉપરથી પથ્થર ફેંકીને પણ બચાવ કરવામાં આવતો હતો. અને આ રીતે આખા કિલ્લાનું એક રક્ષણ કરવામાં આવતું હતું. ફક્ત એક અપવાદ સિવાય આ કિલ્લો હંમેશા અજેય રહ્યો છે અને આ કિલ્લાની ભવ્યતા અને જેસલમેરના સોનેરી પથ્થરોની ભવ્યતા ખરેખર અદ્ભુત છે. આ જગ્યા ઉપર ઘણા બધા વિદેશી સહેલાણીઓ આવતા હોય છે અને અચંબિત થતા હોય છે. મિત્રો, આ ચિત્ર એક પાકિસ્તાનના વ્યક્તિનું છે. જોયા પછી મિત્રો અમે જેસલમેરના કિલ્લામાં જ આવેલા જૈન મંદિરોના દર્શને પહોંચ્યા. ત્યાં તમે જોઈ શકો છો કેટલી ભવ્ય કોતરણી દ્વારા જેસલમેરમાં વસતા જૈન શેઠિયાઓએ આ મંદિરોની સ્થાપના કરેલી છે.
અને આજે પણ કેટલી અદ્ભુત કોતરણી છે અને એનું સ્થાપત્ય તમે જોઈ શકો છો. જૈન મંદિરો જોયા પછી મિત્રો હવે જેસલમેરના કિલ્લામાં આવેલું બજાર જોવા નીકળ્યા છે. ત્યાં ઘણા બધા સોવિનિયર્સ અને ક્લોથિંગ્સની દુકાનો છે. તમે આજુબાજુના મકાનો જોઈ શકો છો. દરેકે મકાન ઉપર ખૂબ જ સુંદર કોતરણી કામ કરેલું છે. આ જ કિલ્લો જો યુરોપના અંદર કે કોઈ એવી જગ્યાએ હોય તો એ લોકો એને એટલી અદ્ભુત સાઇટ તરીકે વિકસાવી હોય અને ઘણી બધી ફી લઈ અને પ્રવાસીઓને આકર્ષતા હોય છે. આપણા પોતાના જ દેશના અંદર આટલો સુંદર કિલ્લો મેં આજ સુધી જોયો નથી અને આ કિલ્લાની ભવ્યતા એના સોનેરી પથ્થરોના લીધે જ છે અને ખરેખર કેવો અદ્ભુત નજારો તમને જોવા મળી રહ્યો છે. મિત્રો આ વખતનું વિડીયો શૂટિંગ તમને થોડું અલગ લાગશે અને આ વખતના વિડીયો શૂટિંગના અંદર વ્લોગના શૂટિંગમાં મેં ખૂબ મહેનત કરી છે અને એના અંદર બે નવા એકદમ લેટેસ્ટ ગેજેટ્સનો ઉપયોગ કર્યો છે અને એક ગેજેટ્સના અંદર 4K રિઝોલ્યુશન મળે છે અને બીજા ગેજેટ્સમાં 8K મળે છે. તો આ તમે જોઈ શકો છો 8K રિઝલ્ટ છે એ Insta360X4 નું છે અને 4K રિઝલ્ટ છે એ DJI Osmo Pocket 3 નું છે. જેસલમેરનો કિલ્લો જોયા પછી બહારના ભાગમાં ત્રણેક અદ્ભુત હવેલીઓ આવેલી છે. એમાં સૌથી પ્રખ્યાત પટવા હવેલી, નથમલજીની હવેલી અને સામંતસિંહની હવેલી ખરેખર જોવા જેવી છે. એ જેસલમેર કિલ્લાની બહારના ભાગમાં વસેલા શહેરમાં હતી અને તેઓ ખૂબ જ મોટા વેપારીઓ હતા અને તેમણે એટલી ઉત્કૃષ્ટ કોતરણી દ્વારા એ હવેલી બનાવી છે. આજે આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે માટે નવા વિડીયોના અંદર મારી સાથે તમે જોડાયેલા રહો. એ વિડીયોમાં આપણે તમામ હવેલીઓ જોઈશું અને આગળ જેસલમેર આજુબાજુના વિસ્તારો પણ જોઈશું. તો મિત્રો તમે મારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરો. તમારા પ્રેમથી હંમેશા હું ખુશ રહ્યો છું અને તમે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે. મારી ચેનલને તમે એપિસોડ ગમ્યો હોય તો એને લાઈક કરો અને બીજા મિત્રોને શેર કરો. ખૂબ ખૂબ આભાર. મળીશું નવા વિડીયોમાં જેસલમેર સિરીઝના અંદર.